फ्रेंड्स, जय माताजी। मारी यूट्यूब चैनल एसएम स्टिचिंग में आपનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મોજડી, જે આપણે સ્ટ્રેચેબલ કાપડ હોય, ટી-શર્ટ કોઈ પણ સ્ટ્રેચેબલ એમાંથી બનાવીશું। એનું માપ આપણે લેશું 10 બાય 10 ઇંચ। 10 બાય 10 ઇંચનું લેશું। તો આપણે આનું 10 બાય 10 કઈ રીતે માપ આવ્યું એ આપણે જોઈ લેશું। તો અહીંયાથી આપણે માપી લેશું અહીં સુધીનું। અહીંયા મારું 9 આવ્યું છે, તો એમાં 1 ઇંચ આપણે એડ કરી દઈશું, એટલે 10 ઇંચ આવ્યું છે। અને અહીંયાથી આપણે માપ કરી લઈશું આમ। અહીંયા મારું 9 ઇંચ આવ્યું છે, એમાં પણ આપણે 1 ઇંચ એડ કરી દઈશું, એટલે 10 બાય 10 થશે। 10 બાય 10 માં આપણે 4 પીસ કુલ લેવાના છે। 2 પીસ આવા અને 2 પીસ આવા, એટલે આપણે બંને સાઈડ પહેરી શકીએ। તો પહેલા આપણે એક સાઈડનું કટિંગ કરી લઈશું। પહેલા આપણે આ રાખી દઈશું, પછી આવું રાખી દઈશું। આપણે એ ધ્યાન રાખવાનું છે કે આ સાઈડ સવડી આવી જોઈએ અને આ સાઈડ પણ સવડી આવી જોઈએ। એની ઉપર આમ રાખી દઈશું। તો પહેલા તો આપણે આને આમ ફોલ્ડ કરી લઈશું। આ રીતે ફોલ્ડ કરી પછી આપણે જે બંધ ભાગ છે ત્યાંથી આપણે કટિંગ કરીશું। તો પહેલા તો આપણે અહીંયા 5 ઇંચ લેશું। આ જે ભાગા હોય ત્યાં આપણે 5 ઇંચ લેશું। અને અહીંયા આપણે 1 ઇંચ લેશું। અહીંયા પણ 1 ઇંચ લેશું। આપણું જે બોક્સ બન્યું છે અહીંયાથી આપણે હલકો રાઉન્ડ આપી દઈશું અને કટિંગ કરી લઈશું। આ રીતનું કટિંગ કરી લઈશું। આપણું આ રીતનું કટિંગ થઈ ગયું છે। હવે અહીંયાથી આપણે 2 ઇંચ લેશું અને અહીંયાથી પણ 2 ઇંચ। તો આપણે અહીંયા 2 ઇંચે છે નિશાન કર્યા છે, અહીંયાથી આપણે આમ રાઉન્ડ શેપ આપી દઈશું અને કટિંગ કરી લઈશું આ રીતે। અહીંયાથી મેં આમ કટિંગ કરી લીધું છે। હવે આપણે અહીંયા પાછળથી પણ અહીંયા 1 ઇંચ અહીંયાથી અને 1 ઇંચ અહીંયાથી કરી લઈશું માર્ક। 1 ઇંચ અને અહીંયાથી પણ 1 ઇંચ અને અહીંયા પણ હલકો રાઉન્ડમાં કટ કરી લઈશું આપણે આ રીતે। અહીંયાથી પણ મેં રાઉન્ડ આપી દીધું છે। હવે આપણે આને બંને સાઈડ ખોલી લઈશું। આ રીતનું આપણું કટિંગ થઈ ગયું છે। પહેલા તો આપણે આ બેને સવડી સાઈડ જ રાખવાનું છે। આ પણ સવડો ભાગ છે અને આ પણ સવડો ભાગ છે। સૌથી પહેલા આપણે અહીંયા સિલાઈ લગાવી દઈશું ફરતી। આપણે કટ લગાવી અને આમ સવડું કરી લેવાનું છે અને ત્યાં ધાર સિલાઈ લગાવી દેવાની છે આ રીતે। સવડું કરી અને અહીંયા ધાર સિલાઈ કરી દેવાની છે। તો અહીંયા આપણી ધાર સિલાઈ થઈ ગઈ છે। હવે આપણે આને આ રીતે કરી દઈશું। આ સવડી ભાગ છે, સવડા ભાગે આપણે ધાર સિલાઈ કરી હતી। હવે આમ કરી દઈશું અને આને આમ ઝાલી લઈશું, એટલે બંને સાઈડ અલગ થઈ જશે। આ રીતના આપણા થઈ ગયા છે। આપણી ઊંધી સાઈડ છે। હવે આપણે અહીંયા સિલાઈ કરીશું। પહેલા અહીંયાથી અહીંયા સુધીની સિલાઈ કરી દઈશું અને અહીંયાથી એટલો ભાગ આપણે ખુલ્લો રાખશું સવડા કરવા માટે। પછી અહીંયાથી લગાવીને ફરતી આપણે અહીંયા સુધીની સિલાઈ કરી લઈશું। તો મેં અહીંયાથી સિલાઈ સ્ટાર્ટ કરી હતી, અહીંયાથી અહીંયા સુધી લીધી છે અને આટલો ભાગ છોડી દીધો છે। પછી અહીંયાથી અહીંયા સિલાઈ કરી છે। હવે જે આપણા ખુલ્લો ભાગ છે ત્યાંથી આપણે સવડું કરી લઈશું। પછી આપણે સિલાઈ છોડી હતી એ ભાગ છે એને આમ અંદરથી 2 સાઈડથી થોડું થોડું ફોલ્ડ કરી અને આમ સિલાઈ કરી દઈશું। તો અહીંયા ખુલ્લો ભાગ હતો આપણો, જે અહીંયા મેં સિલાઈ કરી દીધી છે। હવે આપણે આને આની અંદર નાખી દઈશું। આ આપણું મોજું બનીને તૈયાર છે। મોજું કે મોજડી છે, બંને રીતે આપણે બોલી શકીએ। તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી મોજડી કે મોજું બનીને તૈયાર છે।
આપણે બંને સાઈડ પહેરી શકીએ છીએ. આપણી બીજી સાઈડ જે બ્લેક કલરનું લીધું હતું મટીરિયલ એ છે, બંને સાઈડ આપણે પહેરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને મારો જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.